હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન। આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળાની ગરમીમાં ઠંડક આપે, શરીરને તાજગી આપે એવું ગોળનું શરબત બનાવવાની રેસીપી। શરબત તો તમે ઘણા બધા બનાવતા હશો, પણ એકવાર આ રીતે ગોળનું શરબત ઘરે જરૂરથી ટ્રાય કરજો। ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવશે અને શરીર માટે પણ એકદમ લાભદાયી છે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને આવા બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે। ગોળનું શરબત બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં આપણે 2/3 કપ જેટલો ગોળ લઈશું। આ ગોળ ઓર્ગેનિક છે, બિલકુલ કેમિકલ વગરનો છે, એટલે એનો કલર થોડોક ડાર્ક છે। તમારી પાસે જે પણ અવેલેબલ ગોળ હોય એ તમે લઈ શકો છો। ગોળને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ આપણે એમાં પાણી ઉમેરીશું। તો અહીંયા તમે જે કપથી ગોળ લ્યો છો એ જ કપથી આપણે 2 કપ જેટલું પાણી ઉમેરવાનું છે। તમે કોઈ પણ વાડકીનું માપ સેટ કરી શકો છો, રાઈટ। 1:2 રેશિયો રાખવાનો છે। 1 કપ ગોળની સામે 2 કપ પાણી। હવે આપણે સ્પૂન વડે આ રીતે ગોળને ઓગાળી લઈશું। તો લગભગ 2 થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગશે। તો આ રીતે આપણે ગોળને ઓગાળી લેવાનો છે। તમે જોઈ શકો છો ગોળ એકદમ સારી રીતે પીગળી ગયો છે, બિલકુલ પણ એમાં ગોળના ગાંઠા નથી। હવે આપણે ગોળના પાણીમાં લીંબુ નીચોવશું। તો અહીંયા હું નાની સાઈઝનું આખું લીંબુ નીચું છું। લીંબુનો ટેસ્ટ આ શરબતમાં ખૂબ જ સરસ આવે છે, તો તમે પણ ઉમેરજો। એપ્રોક્સિમેટલી 1 થી 2 ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ આપણે ઉમેરવાનો છે। હવે આપણે ફુદીનાના પાન ઉમેરીશું। તો એપ્રોક્સિમેટલી 20 જેટલા પાન છે, 15 થી 20 જેટલા હાથથી તોડીને આ રીતે ઉમેરશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખશું। ત્યારબાદ આપણે આદુને આ રીતે ખમણી લઈશું। આ ટોટલી ઓપ્શનલ છે, જો તમને આદુનો ટેસ્ટ ફાવતો હોય તો તમારે ઉમેરવું, અધરવાઇઝ તમે સ્કીપ પણ કરી શકો છો। ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું, 1/4 ટીસ્પૂન બ્લેક સોલ્ટ એટલે કે સંચર પાવડર અને ચપટી જેટલું મીઠું। કોઈ પણ ગળ્યુંમાં થોડું આપણે મીઠું ઉમેરશું તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। બધા જ મસાલાને ચમચ વડે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। ત્યારબાદ હવે આપણે કવર કરીને 5 મિનિટ માટે રાખી દઈશું, જેથી બધા જ મસાલા એકદમ સારી રીતે ભળી જાય। 5 મિનિટ થઈ ગઈ છે, ખોલીને ચેક કરી લઈશું। હવે આપણે આ જે મિશ્રણ છે તમે એને ડાયરેક્ટલી પણ સર્વ કરી શકો છો, પણ હું આને હેન્ડ બ્લેન્ડર વડે એકવાર બ્લેન્ડ કરી લઈશ। તો અહીંયા મેં બ્લેન્ડર વડે બ્લેન્ડ કરી લીધું છે। તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ગોળનું શરબત બનીને તૈયાર છે। જો તમારે આ રીતે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આપણે એમાં જે મરીનો પાવડર ઉમેર્યો છે એમાં મરી આપણે અધકચરા ક્રશ કર્યા છે, તો એ મોઢામાં આવે તો કોઈને ન ફાવતું હોય એના માટે ગળણી વડે ગાળી લઈશું। તમારે આના સિવાય બીજા કોઈ મસાલા ઉમેરવા હોય, જેમ કે શેકેલા જીરાનો પાવડર, વરિયાળીનો પાવડર, તો પણ તમે ઉમેરી શકો છો, એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે। તો તૈયાર શરબતને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરશું। બંને ગ્લાસમાં આઈસ ક્યુબ્સ એડ કરશું અને લીંબુની સ્લાઇસ ઉમેરીશું, ઉપરથી થોડા ફુદીના પાન ઉમેરીશું અને ગાળેલું ગોળનું શરબતને આપણે ગ્લાસમાં લઈ લઈશું। તો જેને જોતાં જ પીવાનું મન થઈ જાય એવું આપણું ગોળનું શરબત બનીને તૈયાર છે। ગરમીમાં આ શરબત શરીરને ખૂબ જ તાકાત આપે છે, તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।